ઉપવાસમાં ઘણા બધા ઓપ્શન હોય છે, શું નહીં જમવાના તું કહી દો તો જેથી તમને છે ને શુગરથી બચાવી શકે છે ને વધારે કેલરીથી પણ બચાવી શકે છે ને બોડીને સરસ છે ને એક્ટિવ રાખે છે. કેમ કે મેં 2 દી પહેલા ચેવડો લીધો તો ફરાળી, તો એમાં આ પેકેટમાં છે ને પાછળ હતું. હેલો મિત્રો, કેમ છો? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. તો કેમ છો બધા? તો જોઈએ કે આપણો જે પવિત્ર શ્રાવણ માસ છે તે ચાલુ થઈ ગયો છે, તો બધાને શ્રાવણ માસની શુભકામના બધાને. તો જોઈએ આપણે ઉપવાસમાં ઘણા એવા કોમેન્ટ હતી કે ઉપવાસમાં અમારે શું કરવું જોઈએ જેથી અમારું વજન ઘટે. જે લોકો એકટાણા કરે છે ને ઓલરેડી આપણે વિડીયો અને બધું મૂકી દીધું છે. વિડીયો બંને ચાર્ટનો વિડીયો છે ને કઈ રીતના જમવું શું કરવું તેનો વિડીયો પણ મૂકી દીધો છે. આ વિડીયો જે લોકો ઉપવાસ કરે છે ને એના માટે છે કે તમે કઈ રીતના તમારો વજન મેન્ટેન કરી શકો છો ઉપવાસ ને કરતા. અને ઘણા બધાની કોમેન્ટમાં પણ છે કે અમે એક ટાઈમ જમીએ છીએ કે અમે ચા પીને રહીએ છીએ, તો બહુ સારું કહેવાય કે તમારી શરીરની શક્તિ બહુ સારી કહેવાય કે તમે એટલું એકદમ ઓછું જમીને પણ શ્રાવણ માસ રહી શકો છો. પણ બધાનું બોડી સરખું હોતું નથી, તે તમારે સ્વીકારવાની જરૂર છે. કેમ કે જોઈએ કોક આપણને એમ કે ભાઈ તમે શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ કરો છો તો આટલું બધું જમો છો, અમે તો ખાલી આવી રીતના જ કરીને જમીએ છીએ અને રહીએ છીએ. તો તમારે સમજવાનું કે તમારી બોડી ને એની બોડી સરખી નથી, બરાબર છે? તો તમને કમ્ફર્ટેબલ ન હોય તો તમારે મેં તમને કીધું એમ 2-2 કલાકના અંતરે થોડુંક લઈ લેવાનું. પણ એવું બધું નથી લેવાનું જમવાનું જે તમને વજન વધારવામાં મદદ કરતું હોય, બરાબર છે? જે તમે એવી વસ્તુ લેવાની આપણે હંમેશા જે તમારો ઉપવાસ એકદમ સારો થાય. ઉપવાસ એટલા માટે કરવાનો છે કે આપણે બોડીને થોડોક આરામ મળે. હવે એ દરમિયાન આપણે નકરું ઉપવાસ દરમિયાન આપણે ભલે ને 1 ટાઈમ જમીએ કે 2 ટાઈમ કે નકરું બોડીને આપણે ખાતા જ રહીએ તો એ કઈ કામનું ને. એના કરતા તો આપણે ઉપવાસ ન કરવો સારો. અને જો ઉપવાસમાં ઘણા બધા ઓપ્શન હોય છે, શું નહીં જમવાના તું કહી દો. ઉપવાસ દરમિયાન છે ને તમારે એક તો બટેકું બહુ ઓછું લેવું. બટેકામાં છે ને ફેટ બહુ સારો હોય છે, તમે લઈ શકો છો બટેકું. પણ ક્યારે લેવું કે જ્યારે અઠવાડિયામાં 1 થી 2 વખત બટેકાનું સૂકી ભાજી છે કે કોઈ બી વસ્તુ બટેકાની લઈ શકો. તળવાની નથી, બાફીને તમે કોઈ બી વસ્તુ લઈ શકો. સૂકી ભાજીમાં તમે ઓછું તેલથી વઘાર કરી શકો. અને આ ઓલરેડી આપણે બાફી લીધા હોય એટલે તો ચડી જ જવાના છે, કાચા તો નથી રહેવાના, એટલે તમને ભાવશે પણ ખરી, બરોબર છે? અઠવાડિયામાં 2 વખત ઉપયોગ થાય એવી રીતના તમે લઈ શકો. બીજું એ કે છે ને બટેકાની જે બહાર આપણે તળેલી ચિપ્સ મળે છે તે નથી ખાવાની. કેળાની તળેલી વેફર આવે એ નથી ખાવાની. નોર્મલી જોઈએ આપણે તો લાગે કે હેલ્ધી છે, પણ એટલું બધું હેલ્ધી નથી હોતું. કેમ કે આપણે ઘણું ખાઈ જતા હોઈએ છીએ અને એમાં કેલરી બહુ બધી હોય છે. તો મિનિમમ જોઈએ ને તો આપણે ચેવડાના પેકેટ જોઈએ ને કેલેરી. કેમ કે મેં 2 દી પહેલા ચેવડો લીધો તો ફરાળી, તો એમાં આ પેકેટમાં છે ને પાછળ હતું કે 100 ગ્રામ ફરાળી ચેવડો તમે 10 વાળા પેકેટ 2 ખાવ ને તેમાં તમારે 500 ઉપર કેલેરી હોય છે. તો તમે વિચાર કરો કે 2 પેકેટમાં આપણે ફટાફટ ખવાઈ જાય અને કેલેરી કેટલી બધી મળે છે એમાંથી. અને લાગે કે આપણે કઈ ખાધું નથી એવું લાગે. એટલે એવું નથી ખાવાનું, એના બદલે તમે હેલ્ધી ઘણી બધી ઓપ્શન છે, હું તમને આગળ જણાવીશ. તો છેલ્લે સુધી મારો વિડીયો જોજો, બરાબર છે? વચમાં સ્કીપ ન કરતા. તો આપણે જેમ કીધું એમ કેવી બધી ઘણી બધી વસ્તુ છે જે આપણે સ્કીપ કરી દેવાની છે. તો પેલા તો તળેલી વેફર બહારની છે તે, તળેલી ચિપ્સ ગમે છે તે આપણે જે પેટીસ કે એવું બધું તળીએ છીએ ને એ પેટીસ નથી લેવાની તળેલી. કેમ કે આપણે તેલ વગરનું જેમ ઉપવાસમાં બને ને એ રીતના આપણે ટ્રાય કરવાની છે, જેથી તમને સરળ પડે. ઉપવાસ દરમિયાન ભૂખ ન લાગે. આપણે એવું કરવાનું જેથી ભૂખ શરીરને પણ ન લાગે અને શરીરમાં અશક્તિ જેવું પણ ન વર્તાય, બરાબર છે? તો હવે જોઈએ કે હું વચમાં કરી જઈશ. હવે જોઈએ કે ઓપ્શનમાં શું તમે લઈ શકો, બરાબર છે? સવારમાં ઉઠીને નોર્મલી જીરું કે વરિયાળીની તમે જે છે પાણી તે લઈ લો. પછી દિવસ દરમિયાન 3 થી 4 લીટર જેટલું પાણી પીવો. પાણીમાં તમે લીંબુ પાણી લઈ શકો, ગ્રીન ટી છે, કે પછી આપણે સવારનું પાણી છે જીરા વાળું લીધું છે એ પણ 4 લીટરમાં ગણી લેવાનું. પછી આપણે કેવું કે દૂધીનો જ્યુસ છે, બીટ ગાજરનો જ્યુસ છે, મોસંબીનો રસ છે જે આપણે ઘરે કાઢેલો છે, પેકેટ વાળો નહીં, બરાબર છે? લીંબુ પાણી લેવાનું છે પણ એમાં ખાંડનો ઉપયોગ બહુ ઓછો કરવાનો છે. નોર્મલી જે લોકોને ચા ની આદત હોય તે સવારમાં ચા લઈ શકે છે, ઓછી ખાંડવાળી ચા, કોફી કે દૂધ ઓછી ખાંડવાળી લેવાની, એટલે તમને છે ને સારું પડે, બરાબર છે? હવે આપણે છે આ લિક્વિડ નો ઓપ્શન થઈ ગયો, નારિયેળ પાણી છે. તમે એવું બધું
કરીને 4 લીટર દિવસ દરમિયાન જો તમને એવું લાગે તો તમે નારિયેળ પાણી લઈ શકો છો. તમને એવું લાગે કેમ કે એમાં કુદરતી ગળાશ હોય છે, ગળપણ હોય છે, તો જેથી તમને છે ને શુગર થી બચાવી શકે છે ને વધારે કેલેરીથી પણ બચાવી શકે છે ને બોડીને સરસ છે ને એક્ટિવ રાખે છે નારિયેળ પાણી. તો તમે લઈ શકો છો આરામથી ઉપવાસમાં. બરાબર છે. હવે ખાવાના ઓપ્શનમાં જોઈ લઈએ તો તમે મોરૈયાની ખીચડી કરીને લઈ શકો છો, સાબુદાણાની ખીચડી કરીને લઈ શકો છો. આ બંને ખીચડીમાં છે ને આપણે બટેકું નાખતા હોઈએ છીએ, પણ બંને ખીચડીમાં છે ને તમારે દૂધી નાખવાની છે, જેથી છે ને એનો ટેસ્ટ બહુ સારો લાગે છે. ખબર પણ નથી પડતી કે આપણે બટેકું નાખ્યું છે કે દૂધી. તો તમે બે ઓપ્શન થી તમે ખીચડી બનાવીને હેલ્ધી લઈ શકો છો. બરોબર. પછી છે ને સાબુદાણા અને મોરૈયો મિક્સ કરવાનો, એને 2 વાટકા મોરૈયો લેવાનો, એની બદલે અડધાથી ઓછો વાટકા જેટલો સાબુદાણા લેવાનો. બરાબર. સાબુદાણાનું માપ ઓછું જ રાખવાનું. એને સરસ છે ને મિક્સ કરી દેવાનો. પછી તમારે જયારે ઢોકળા એમાંથી છે ને ઢોકળા બનશે ફરાળી, પછી ઉત્તપમ બનશે, આપણે કહેવાય ને ગપગોટા અપમ બનશે, પછી એના ઢોસા બનશે, જે એકદમ ઓછા તેલમાં થાય છે. આ બધી વસ્તુ મેં તમને કીધી ને એ એકદમ ઓછા તેલમાં થાય છે અને ખૂબ હેલ્ધી છે. કેમ કે તમે એની અંદર ગાજર, દૂધી એવું નાખો તો તમારું પેટ પણ ભરાઈ જશે અને તમારે છે ને જે કેલેરી છે ને હાઈ કેલેરી એની પણ બચી શકશો. ભૂખું રહેવાની એટલે ના પાડું છું કે કેવું થાય ખબર, આપણે ભૂખ્યા રહીએ ને તો આપણને છે ને મનમાં બહુ વિચાર આવે ખાવાના, આ ખાવું આ કેવું. જે લોકો બહુ ભૂખ્યા રહેતા હોય ને, સ્વાભાવિક છે બધાને આવે, એવું કઈ નહીં કે ભાઈ મને જ આવે કે હું વારે શું આવું ન કહેવાય. સ્વાભાવિક છે બધાને આવતા જ હશે, જે લોકો વાર રહેતા હશે ને. અને જે લોકોને ન આવતા હોય તો બહુ સારું કહેવાય. પણ નોર્મલી જોઈએ ને તો ઘણાને આવું પ્રોબ્લેમ રહેતી હોય. બરોબર. તો તમે જો આ બબે કલાકે તમે છે ને ખાશો ને તો તમારા મનમાં એવા વિચાર નહીં આવે, કેમ કે પેટ તમારું ઓલરેડી ભરેલું જ છે ને. તો પછી એવા વિચાર તો નથી જવાના તમને. અને તમારું ધ્યાન, તમે જે લક્ષ્ય છે ને તે આરામથી તમે મહિનો સુધી કન્ટિન્યુ કરી શકશો. એટલા માટે નોર્મલી બધા ભલે અલગ રીતે કરે, પણ તમે નોર્મલી બબે કલાકના અંતરે થોડું થોડું પેટની અંદર એ નાખતા રહ્યો. અને એનાથી તમને છે ને અશક્તિ જેવું નહીં વર્તાય, લૂઝ નહીં પડી જાય, તમને છે ને આળસ જેવું નહીં થાય. ઘણાને ભૂખા હોય ને તો ઊંઘ બહુ આવે, તો એ પ્રોબ્લેમ નહીં થાય. તમે એક્ટિવ રહેશો, તમે વચમાં થોડુંક ખાતા રહેશો ને. બરાબર છે. અને મોરૈયાની અને સાબુદાણાની ખીચડી છે ને ઓઇલ વગર પણ બનાવી શકાય. એની રેસીપી હું તમને છે ને આગળના, જે આપણે ડે ચાલુ થઈ ગયા છે, હવે 2 દિવસ પછી આપણે ચાલુ કરવાના છે 61મા દિવસથી, તો એમાં તમને જરૂર બતાવીશ કે ઓઇલ વગરની ખીચડી બહુ મસ્ત લાગે. તો તમે જરૂર ટ્રાય કરી શકશો. બરોબર. પછી મોરૈયાની વઘારેલી ખીચડી લઈ લો, એની સાથે તમે કઢી બનાવી લો ફરાળી, એકદમ ઓછા તેલમાં અને હેલ્ધી પણ, જેથી તમારું પેટ પણ ભરાઈ જાય. અને આપણે આમાં છે ને ઉપવાસ હોય તો ઉપવાસ દરમિયાન છે ને હું તો તમને એમ કહું કે તમે ફ્રૂટ પર જ રહ્યો, પણ જરૂરી નથી કે તમે ફ્રૂટ પર રહી શકો. બરાબર. તો નોર્મલી ઓપ્શન, સાંજનો જે ઓપ્શન છે ને એમાં તમે ફ્રૂટ વધારે લઈ શકો, તેથી તમારું પેટ છે ને હળવું રહે. પછી મોરૈયાની ખીચડી, કઢી બધું છે ને તમારે બપોરના ટાઈમમાં લઈ શકો. મોરૈયાની ખીચડી છે, સાબુદાણાની ખીચડી છે, પછી આપણે કહેવાય ને ઢોકળા છે, અપમ છે, ઢોસા છે, બપોરના ઓપ્શનમાં લઈ લો. સાંજે તમારે હળવું રહેવું હોય ને તો તમે ફ્રૂટ ખાઈ લેવાનું, જે સિઝનલ ફ્રૂટ હોય ને તે. અને સવારમાં 1 કેળું લઈ લેવાનું. એક દિવસ કેળું લેવાનું છે, એક દિવસ સફરજન લેવાનું છે. સિઝનલ ફળ ખરું ઘણું આવે છે, જે આપણે નાશપતી કહીએ, તો એક દિવસ નાશપતી લઈ લો. હા, તમે ઉપવાસ કરતા હોય ને તો તમે 1 કેળું લઈ શકો છો, સારા ફેટ માટે અને તમારા બોડીમાં એનર્જી રહે એના માટે. પછી 4 વાગ્યાનો જે ટાઈમ છે એમાં તમે છે ને બદામ પલાળીને લઈ શકો છો, 3 થી 4 બદામ, અને 2 પેશી ખજૂરની પણ લઈ શકો છો, જે કુદરતી સ્વીટનેસ વાળી છે. તો તમને સારું પડશે બોડીમાં. અને હવે જે અઠવાડિયાનો જે આપણે 7 દિવસના ચાર્ટ છે ને એ હું પણ તમને આમાં આપી દઈશ, કે તમે કઈ રીતના ઓપ્શનમાં તમે ઉપવાસ દરમિયાન લઈ શકો ને, જે તમને એકદમ સરળ પડે, કે તમારે જાજુ સમજવું ન પડે. અને આ અગાઉથી તમારી પાસે હોય ને તો તમને ખૂબ એમ થાય કે હવે તમારું પ્લાનિંગ સરસ રહે એમ, કે હવે તમારે આગળનું વિચારવું હોય ને તો તમે કરી શકો. મારે આ વસ્તુની જરૂર પડશે તો એ વસ્તુ તમારી પાસે હોય, અવેલેબલ હોય. બરાબર છે. ઉપવાસ દરમિયાન જો તમે ચિયા સીડ્સનું પાણી, હવે ઘણાનો હોય કે આ ખવાય, તો ભાઈ અમારે કાઠિયાવાડમાં તો ભાઈ અમે વઘારીએ તે અમે વઘારમાં રાઈ નો નાખીએ, જે લોકો હશે એને ખબર હશે. બાકી અમે હળદર, મીઠું બધું ખાય ઓલરેડી. જો અમે ઉપવાસ કરતા હોય તો મારે તો 3 ટાઈમ એવું સારું એવું બહુ સારું એવું ફરાળ હોય મારે તો. પણ જો હું તમને ઈઝી કહું છું, તો તમે ચિયા સીડ્સનું પાણી લઈ શકો, પમ્પકિન સીડ્સ પણ લઈ શકો, દૂધી ખાઈ શકો. અને ફરાળમાં તમારે ખાવા હોય ને શાક, તો તમે છે ને શાકમાં
જેમાં આપણે લસણ નથી એડ કરવાનું, નોર્મલ આદુ મરચી વાળા શાક તમે ફરાળી રોટલી સાથે ખાઈ શકો ને એવા શાકની યાદી કહું તો તમે દૂધીનું શાક છે, તુરિયા છે, ગલકા છે, ફ્લાવર છે, કોબી છે, ટીંડોળા છે, પરવળ છે અને ટમેટું છે, આ બધાના શાક તમે છે ને બનાવીને ફરાળી રોટલી સાથે લઈ શકો છો. ફરાળી લોટનો તમે રાજગરાનો જે લોટ આવે એનો ઉપયોગ કરી શકો છો. જો તમારે ભાખરી ખાવી હોય ને તો ભાખરીમાં તમારે મોણ નથી નાખવાનું, એના બદલે તમે દૂધીનું જ્યુસ કાઢી લો ને એનાથી સરસ ભાખરીનો લોટ બાંધીને તમે ભાખરી બનાવીને લઈ શકો છો. આ બધા ઓપ્શન એટલા માટે તમને આપું છું કેમ કે તમને છે ને સરળ રહે, તમારા પેટની અંદર છે ને ઓછી કેલરી વાળી વસ્તુ જાય જે તમને વજન વધવાના સાથે તમને છે ને બચાવે અને વજન તમારું ઘટાડે, તમને હળવું ફીલ કરાવે. બરાબર, નકર તમે ફરાળી વાનગીમાં જુઓ તો બહુ બધી છે. અત્યારે તમે બહાર જાશો દુકાનમાં, બેકરીમાં લોટ્સ ઓફ બધી છે ને પ્રોડક્ટ આવેલી છે. કહેવાય ને કે વસ્તુ ફરાળમાં ચીક્કી છે, આ છે, પછી મીઠાઈ છે એવી ફરાળી, કે પછી વડા છે, સાબુદાણાના વડા છે, પેટીસ છે, બહુ બધી છે. પણ આપણે કોઈ નથી ખાવાની અને આપણે આ ઘરનું જ બનાવેલું એકદમ હેલ્ધી વસ્તુ લેવાની છે જે આપણો છે ને વજન ઘટાડવામાં મદદ કરે. તો હવે આપણે જોઈશું ચાટ. તો જો મિત્રો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને હા મિત્રો, શેર કરવાનું ભૂલતા નહીં હો મારી ચેનલને. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ ઉપવાસ વાળો વિડીયો કેવો લાગ્યો ને મારો તે. તો બધાને અત્યારે રાધે રાધે.